Good morning, dear student. R. Mehta College of Science and C.L. Parikh College of Commerce, Palanpur. BCom Semester 5 Gujarati Medium. Unit number 2 સીમાંત પડતર. વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા અગાઉના લેક્ચરમાં એક્ઝામ્પલ નંબર 27 એ જોયો અને એની અંદર જે પણ આપણને માહિતી આપેલી હતી એના આધારે આપણે ઘણા બધા જે પોઈન્ટ હતા એ શોધી કાઢ્યા હતા. આજે ફરીથી એ જ રીતનો દાખલો લઈને આવ્યો છું, પણ તમે અહીંયા જોઈ શકો છો કે મેં જે દાખલો પસંદ કર્યો છે એ આપણી યુનિવર્સિટીમાં છેલ્લી પરીક્ષામાં પૂછાયેલા દાખલામાંથી લીધેલો છે અને એક્ઝામ્પલ નંબર 1 છે જે પેજ નંબર 187 ઉપર આવેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એવું થતું હશે કે સાહેબ કેમ આ રીતના દાખલા ગણાવે છે? તો મિત્રો, મેં તમને અગાઉના લેક્ચરમાં પણ કહ્યું હતું કે આપણી યુનિવર્સિટીની અંદર મોટાભાગની રીતે આ રીતના જ દાખલા પૂછાય છે અને તમે જેટલી વધુ પ્રેક્ટિસ કરશો આ રીતના એક્ઝામ્પલ્સ ગણવાની, તો પરીક્ષાની અંદર તમારો સમય પણ બચી જશે અને તમારા માર્ક્સ જે છે એ પણ તમે મેળવી શકશો. તો મિત્રો ચાલો આજે આપણા આ એક્ઝામ્પલ શરૂઆત કરીએ છીએ. રિયા મેન્યુફેક્ચરિંગ કંપની લિમિટેડ તમને તેના ઉત્પાદન અંગે નીચે માહિતી આપે છે. વર્ષ, કુલ વેચાણ અને કુલ પડતર. તો 2010ની અંદર રિયા મેન્યુફેક્ચરિંગ કંપનીનું વેચાણ હતું 6 લાખ અને એની પડતર હતી 5,40,000. 2011ની અંદર વેચાણ હતું 7,20,000 અને એની પડતર હતી 6,36,000 રૂપિયા. હવે ઉપરની વિગતો પરથી નીચેના જવાબ ગણો. 1. પીવી ગુણોત્તર. 2. સ્થિર ખર્ચા. 3. જ્યારે વેચાણ રૂપિયા 5,40,000 હોય ત્યારે નફો, જ્યારે નુકસાન રૂપિયા 12,000 હોય ત્યારે વેચાણ અને રૂપિયા 1,20,000 નફો કમાવા માટે જરૂરી વેચાણ. અને છેલ્લે સમતૂર બિંદુ. તો મિત્રો, આપણે આ ટેબલ ઉપરથી આટલા પોઈન્ટ શોધવાના છે. એકદમ ઈઝી છે મિત્રો દાખલો. આ આપણે અગાઉ દાખલા ગણી ચૂક્યા છીએ, એના અનુભવના આધારે અહીંયા હું તમને કહી રહ્યો છું. તો ચાલો મિત્રો, આપણે આપણી ગણતરીની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં શું લખ્યું છે કે ગણતરીમાં પહેલો પોઈન્ટ છે ફેરફાર શોધો, એટલે કે ફેરફાર કેટલો થયો આપણે એ શોધીશું. તો મિત્રો તમે જુઓ, અહીંયા મેં ટેબલ બનાવ્યું છે, આપણે ટેબલ 1 કહીએ. એની અંદર મેં 4 કોલમ બનાવ્યા છે કે વર્ષ, કુલ વેચાણ, કુલ પડતર અને પરિણામ એટલે નફો કે નુકસાન. તો આપણે વાત કરીએ 2010ની. તો 2010ની અંદર આપણું વેચાણ હતું 6 લાખ રૂપિયા અને સામે એની પડતર હતી, એટલે કે આપણો ખર્ચ થયો 5,40,000. એટલે કે આપણે 5,40,000નું માલ 6 લાખમાં વેચ્યું એટલે આપણને શું થયું? ફાયદો થયો. કેટલો? 60,000 રૂપિયા. એ કહેવાશે આપણો નફો. એ જ રીતે 2011માં આપણું વેચાણ હતું 7,20,000. સામે આપણી પડતર હતી 6,36,000. એટલે આપણે એવું કહી શકીએ કે 6,36,000નો માલ આપણે 7,20,000માં વેચ્યો એટલે કે આપણને 84,000નો ફાયદો એટલે કે નફો થયો. તો મિત્રો, અહીંયા આપણે ટેબલ 1ની અંદર આપણે જે જોઈતી હતી માહિતી એ આપણે અહીંયા શોધી કાઢી છે. હવે આ માહિતીના આધારે આપણા વેચાણ અને નફામાં શું ફેરફાર થયો એ આપણે ટેબલ નંબર 2માં શોધી કાઢીએ. તો મિત્રો, અહીંયા જુઓ તમે કે મેં ટેબલ નંબર 2 બનાવેલું છે. એની અંદર અહીંયા મેં થોડું અલગ કર્યું છે કે જેનું વેચાણ વધુ હતું એને મેં ઉપર લીધું અને એની અંદરથી ઓછું વેચાણ જેનું હતું એ મેં બાદ કર્યું છે, એટલે તમને બાદ બાકીમાં સરળતા રહે. તો 2011 એનું વેચાણ 7,20,000 હતું અને 10નું વેચાણ 6 લાખ રૂપિયા હતું. એટલે તફાવત કેટલો આવે મિત્રો? 1,20,000. એ જ રીતે હવે નફાની વાત કરીએ તો 2011માં 84,000 નફો હતો, સામે 2010માં 60,000 નફો હતો. એટલે કે નફામાં પણ કેટલો ફેરફાર થયો? 24,000. તો મિત્રો, અહીંયા આપણને ટેબલ 1 અને ટેબલ 2ની ગણતરી પરથી આપણને જોઈતી માહિતી અહીં મળી ગઈ છે. હવે આપણને દાખલાની અંદર જે પોઈન્ટ શોધવા માટેના કહેલા છે આપણે હવે એની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે પહેલો પોઈન્ટ જોઈએ પીવી ગુણોત્તર. તો મિત્રો, પીવી ગુણોત્તર બરાબર નફામાં ફેરફાર ભાગ્યા વેચાણમાં ફેરફાર ગુણ્યા 100. તો અહીંયા આપણા નફામાં ફેરફાર કેટલો છે? 24,000 અને વેચાણમાં ફેરફાર છે 1,20,000. રકમ સૂત્રમાં મૂકીએ
એટલે આપણને આપણો જવાબ મળી ગયો 20%. એટલે કે આપણા દાખલાની અંદર આપણો પીવી ગુણોત્તર કેટલો છે? 20% છે. હવે વાત કરીએ સ્થિર ખર્ચ. મિત્રો અહીંયા કારણ કે આપણી પાસે પીવી ગુણોત્તર આવી ગયો એટલે એની માહિતી પરથી આપણે સ્થિર ખર્ચ શોધી શકીશું. તો સ્થિર ખર્ચ શોધવા માટે જ મેં અહીંયા એક સીધું સૂત્ર મૂકી દીધું છે, શોર્ટકટ, કે ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. આ કયું સૂત્ર છે? તો આ એ સૂત્ર છે આપણે જે અગાઉના દાખલામાં ગણતા ને કે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર ફાળો ભાગ્યા વેચાણ. તો મેં અહીંયા થોડું એને ઉલટું કરી દીધું છે, જેથી ડાયરેક્ટ આપણને આપણો જવાબ મળી જાય. જે શોધવું છે એ તો વેચાણ હતું 7,20,000 અને 20% આપણો નફા જથ્થાનો ગુણોત્તર, એટલે આપણો ફાળો થઈ ગયો 1,44,000 રૂપિયા. હવે આપણને શું કહ્યું છે? હવે એના આધારે આપણે નફો પણ શોધી કાઢીએ. સ્થિર ખર્ચ છે તો એના આધારે આપણે નફો પણ શોધી દઈએ, જેથી આપણને કામ લાગશે. સોરી, આપણે હવે આ આપણો આવી ગયો ફાળો. ફાળાની મદદથી અને નફાની મદદથી આપણે હવે આપણો સ્થિર ખર્ચ શોધી દઈએ. તો સ્થિર ખર્ચ બરાબર, તમને એનું સૂત્ર યાદ જ છે તો જોઈ લઈએ આપણે કે નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચ. તો અહીંયા આપણા દાખલામાં નફો કેટલો હતો? 2011 નો 84,000. સ્થિર ખર્ચ આપણે શોધી કાઢ્યો કેટલો આવ્યો? 1,44,000. તો સ્થિર ખર્ચ બરાબર 1,44,000 માઇનસ 84,000 બરાબર 60,000 રૂપિયા. તો આપણા આ દાખલાની અંદર સ્થિર ખર્ચ કેટલો છે? 60,000 રૂપિયા છે. હવે આપણી પાસે પીવી ગુણોત્તર પણ છે અને સ્થિર ખર્ચ પણ છે. તો આ બંને માહિતીનો ઉપયોગ કરી આપણે ક્રમશઃ સમતુટ બિંદુ પણ શોધી કાઢીએ. તો સમતુટ બિંદુ બરાબર સ્થિર ખર્ચ ભાગ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો આપણા દાખલામાં સ્થિર ખર્ચ કેટલો છે? 60,000 રૂપિયા છે અને પીવી ગુણોત્તર કેટલો છે? 20%. તો એનું સાદુરૂપ આપણે આપીએ તો 60,000 ગુણ્યા 100 ભાગ્યા 20 બરાબર 3 લાખ રૂપિયા. એટલે કે આપણા દાખલાની અંદર સમતુટ બિંદુ કેટલું આવશે? તો 3 લાખ રૂપિયા આવશે. તમે અહીંયા જોઈ શકો છો એની ગણતરી કઈ રીતે આપણે કરી છે. હવે વાત કરીએ આગળના પોઈન્ટની. તો એવું કહ્યું છે આપણને કે જ્યારે વેચાણ રૂપિયા 5,40,000 હોય ત્યારે નફો કેટલો થાય? તો મિત્રો જ્યારે પણ આપણા વેચાણની રકમ બદલાય ત્યારે આપણે સૌથી પહેલા શું કરવું પડે? આપણો ફાળો શોધવો પડે. જો વેચાણ કિંમત બદલાય કે વેચાણની રકમ બદલાય તો તમારે યાદ રાખવાનું મિત્રો કે સૌથી પહેલા આપણે ફાળો, એકમ દીઠ ફાળો અથવા તો કુલ ફાળો શોધી કાઢવાનો, જેથી તમને ગણતરી કરવી ઈઝી પડી જાય. તો હવે આપણે આપણી ગણતરી કરીએ. તો સૌથી પહેલા આપણે ફાળો શોધીએ. તો ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો આપણું વેચાણ કેટલું છે? 5,40,000. નફા જથ્થાનો ગુણોત્તર કેટલો છે? 20%. એટલે કે આપણો ફાળો કેટલો આવશે? 1,08,000 રૂપિયા. હવે આપણે શું શોધવાનું છે? નફો. તો નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચ. તો અહીં આપણો ફાળો કેટલો છે? 1,08,000. સામે સ્થિર ખર્ચ કેટલો છે? 60,000 રૂપિયા. તો 1,08,000 માઇનસ 60,000 રૂપિયા. તો આપણો નફો કેટલો આવશે? 48,000 રૂપિયા. તો મિત્રો અહીંયા આપણે એ પણ શોધી કાઢ્યું કે જ્યારે 5,40,000 વેચાણ હોય ત્યારે આપણો નફો કેટલો થશે? 48,000 રૂપિયા. હવે આગળના પોઈન્ટ ઉપર જઈએ મિત્રો. તો આગળના પોઈન્ટમાં આપણને એવું કહ્યું છે કે રૂપિયા 12,000 ખોટ કમાવા માટે જરૂરી વેચાણ. એટલે કે જ્યારે આપણને 12,000 નુકસાન થાય તો આપણું વેચાણ કેટલું હશે? તો મિત્રો એ માટે આપણે અંદાજિત વેચાણની મદદ લેવી પડશે. કારણ કે આપણે અહીંયા સંભવિત વેચાણ શોધીએ છીએ. આપણે અહીંયા ધારણા કરીએ છીએ કે ભાઈ આટલું વેચાણ હોય તો આટલી આપણને ખોટ જાય. એટલે અહીંયા આપણે એના માટે અંદાજિત વેચાણના જે સૂત્રો છે એનો ઉપયોગ કરવો પડશે. તો ચાલો મિત્રો આપણે રૂપિયા 12,000ની ખોટ હોય ત્યારે કેટલું વેચાણ કરવું એ શોધી દઈએ. તો અહીંયા મેં સૂત્ર લીધું છે કે અંદાજિત વેચાણ બરાબર સ્થિર ખર્ચ વત્તા નફો કે નુકસાન ભાગ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો અહીંયા આપણા સ્થિર ખર્ચ કેટલા હતા? 60,000 રૂપિયા માઇનસ, હવે અહીંયા પ્લસ નફો હોય તો ઉમેરવાનો, નુકસાન હોય તો બાદ કરવાનો. તો માઇનસ કેટલું નુકસાન છે? 12,000. તો 12,000 રૂપિયા ભાગ્યા નફા જથ્થાનો ગુણોત્તર કેટલો છે? 20%. હવે એનું બાયફર્કેશન કરીએ આપણે તો 48,000, 60,000માંથી 12,000 એટલે 48,000 ભાગ્યા 20 ગુણ્યા 100 બરાબર 2,40,000 રૂપિયાનું આપણે વેચાણ કરીએ તો આપણને 12,000ની ખોટ જશે. એટલે કે 12,000નું નુકસાન થાય. એટલે જ્યારે આપણા કંપનીની અંદર
2,40,000 વેચાણ હોય ત્યારે આપણને 12,000 રૂપિયાની ખોટ જશે. હવે આગળનો પોઈન્ટ મિત્રો કે રૂપિયા 1,20,000 નો નફો કમાવા માટે જરૂરી વેચાણ, જેમ અહીંયા ખોટ હતી એ જ રીતે અહીંયા હવે નફો કમાવો છે તો આપણે સંભવિત વેચાણ શોધવું પડશે. તો સંભવિત વેચાણ શોધવા માટે પણ એ જ સૂત્રનો ઉપયોગ કરીશું કે અંદાજિત વેચાણ બરાબર સ્થિર ખર્ચ વત્તા નફો કે નુકસાન ભાગ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો મિત્રો અહીંયા 60,000 રૂપિયા સ્થિર ખર્ચ છે વત્તા 1,20,000 આપણું શું છે નફો, તો અહીંયા નફો પ્લસ થશે ભાગ્યા 20% નફા જથ્થાનો ગુણોત્તર બરાબર 1,80,000 ભાગ્યા 20 ગુણ્યા 100 બરાબર 9 લાખ રૂપિયા. એટલે કે આપણે જો 1,20,000 નફો કમાવો હોય તો આપણે અંદાજિત રૂપિયા 9 લાખનું વેચાણ કરવું પડશે, તો જ આપણે રૂપિયા 1,20,000 નફો કમાઈ શકીશું. મિત્રો અહીં આપણો જે દાખલો છે એ પૂરો થઈ ગયો. મને આશા છે કે તમને દરેકે દરેક પોઈન્ટમાં ખબર પડી ગઈ હશે. હવે મિત્રો આપણે આપણા આગળના લેક્ચરમાં આપણો નેક્સ્ટ પોઈન્ટ છે કી ફેક્ટર એટલે કે ચાવીરૂપ પરિબળો એની વાત કરીશું. સૌથી પહેલા આપણે એની થિયરી સમજીશું અને ત્યારબાદ એના 1-2 દાખલા ગણીશું. પરીક્ષામાં એ રીતના દાખલા પણ પૂછાય છે. તો મિત્રો હવે ઘરે બેસીને તમારી પાસે બુકો પણ આવી ગઈ હશે તો તમારે હવે જેટલા પણ રીતના મેં દાખલા તમને ગણાવ્યા છે એ તમામ રીતના દાખલા હવે તમારે ઘરે બેસીને પ્રેક્ટિસ કરવાની છે. અને તમને ક્યાંય પણ કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો ચોક્કસ મને તમે એ પ્રશ્ન મને મારા યુટ્યુબ ચેનલની કમેન્ટ બોક્સમાં લખી શકો છો અથવા તો મને વોટ્સએપ કરીને જાણ કરી શકો છો. ચોક્કસ હું તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવીશ. જય હિન્દ.